મધર ઇન્ડિયા ફિલ્મનું શૂટિંગ થયું હતું તે ડેમ કે જે 22 ગામોને પાણી પૂરું પાડે છે તે વરસાદને કારણે છલકાઈ ઉઠ્યો હતો. બારડોલીના મહુવા તાલુકાના ઉમરા ગામે ગાયકવાડના સમયમાં અંબિકા નદી ઉપર આ ડેમ બનાવવામાં આવ્યો હતો અને મધર ઇન્ડિયા ફિલ્મનું શૂટિંગ થયું હોવાથી આ ડેમનું નામ મધર ઇન્ડિયા ડેમ પાડી દેવામાં આવ્યું હતું. બારડોલીના મહુવા તાલુકાના ઉમરા ગામે ગાયકવાડના સમયમાં અંબિકા નદી પર 1939-40માં ડેમ બનાવવામાં આવ્યો હતો. આ ડેમ બન્યા ને વર્ષો બાદ અહીં મધર ઇન્ડિયા ફિલ્મનું શૂટિંગ થયું હતું, જેથી સ્થાનિકો દ્વારા આ ડેમનું નામ મધર ઇન્ડિયા ડેમ પાડી દેવામાં આવ્યું હતું. મહુવા તાલુકામાં વરસેલા વરસાદના પરિણામે 6 જુલાઈને શુક્રવારના રોજ આ ડેમ વહેલી સવારે છલકાઈ ઉઠ્યો હતો. ઉપરવાસમાં પડેલા વરસાદ બાદ છોટાઉદેપુરમાં ઓરસંગ અને સાબરકાંઠામાં હાથમતી હરણાવ નદી બે કાંઠે વહી હતી. સાબરકાંઠામાં વિજયનગર પંથકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત ભાવનગરમાં 0.25, મોરબીમાં 5 મીમી, સુરતના માંડવીમાં 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. તાપી જિલ્લામાં સાર્વત્રિક ધોધમાર વરસાદ થયો છે. સોનગઢ, નિઝર, કુકરમુંડા, વાલોડ અને વ્યારામાં મેઘમહેર જોવા મળી છે. વાલોડ, ડોલવણ, મીંઢોણા અને અંબિકા સહિતની નદીઓ વધારે વરસાદ પડવાના કારણે બે કાંઠે વહેતી થઈ છે. મધ્યરાતે વીજગડાકા સાથે વરસાદ પડ્યો હતો. નદીમાં પાણી વધી જતા નદીનું પાણી પુલ પરથી પસાર થવા લાગ્યું હતું તો નદીના આસપાસના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. તો મધ્યરાત્રે વધારે વરસાદ પડવાના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો અને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે સારા વરસાદના કારણે તાપી જિલ્લાના ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. સ્થાનિક લોકોના કહેવાનુસાર તાપી જિલ્લાના ઘણા ગામોમાં રાત્રિના 9 વાગ્યાથી વરસાદ સતત પડી રહ્યો હતો અને રાત્રે 3 વાગ્યા પછી વરસાદ ધોધમાર પડતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું હતું. ગામની નદીઓમાં પાણીનો સતત વધારો થવાના કારણે નદી કિનારે વસવાટ કરતા ભરવાડ સમાજના લોકોને નદીમાં પાણીનો વધારો થતાં પોતાની ગાય ભેંસો છોડી પોતાના ઘરમાંથી નીકળીને નીચાણવાળા વિસ્તારમાં જવું પડ્યું હતું. વરસાદ ઓછો થતાં લોકો પોતાના ઘરે પહોંચ્યા ત્યારે તેમના ઘરની ઘર વખરી પાણીમાં તણાઈ ગઈ હતી. ત્યારે નદી કિનારા પર રહેતા લોકોને વરસાદના કારણે નુકસાની પણ વેઠવી પડી હતી. સવારે વરસાદનું પાણી ઓછું થયા પછી સ્લમ વિસ્તારમાં વસવાટ કરતા લોકોએ પોતાના ઘરમાં ભરાઈ ગયેલા પાણીના નિકાલ કરવાની કામગીરી શરૂ કરી હતી. તો આસપાસના વિસ્તારમાં ગંદકીના કારણે રોગચાળો ફેલાય નહીં તે માટે લોકોએ વિસ્તારની સફાઈ કરવાની કામગીરી શરૂ કરી હતી. ડાંગમાં પણ ધોધમાર વરસાદના કારણે નદીઓ બે કાંઠે થઈ હતી અને નદીઓમાં પાણીનો વધારો થવાના કારણે ડાંગના તમામ કોઝવે ઓવરફ્લો થયા હતા.